વડોદરાથી એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. વડોદરાના પાદરામાં આવેલી એરોમા કંપનીમાં ફરીથી આગ લાગી છે. આલ્કોહોલની ટેન્ક ફાટતા ફરી આગ ભભૂકી ઉઠી છે. આગ લાગતા પાદરા જંબુસર હાઈવે બંધ કરવાની પણ ફરજ પડી છે. તો આસપાસના વિસ્તારને પણ ખાલી કરી દેવામાં આવ્યા છે. આગ લાગ્યાની જાણ થતાં જ ફાયર ફાઈટર ઘટના સ્થળ પર પહોંચી ગયા છે. મહત્વનું છે કે આ કંપનીમાં ગત રાત્રે આગ લાગી હતી, જે આગ પર 11-12 કલાકની જહેમત બાદ કાબુ મેળવાયો હતો, પરંતુ આલ્કોહોલ હોવાને કારણે ફરી એકવાર આગ લાગી છે. ફરી એકવાર પાદરા જંબુસર હાઈવે બંધ કરવાની ફરજ પડી છે અને આસપાસનો વિસ્તાર પણ ખાલી કરી દેવાયો છે. હાલ ફાયર ફાઈટરની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી છે અને આગ પર પાણીનો મારો ચલાવી કાબુ કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. આલ્કોહોલ હોવાના કારણે આગે વિશાળ સ્વરૂપ ધારણ કર્યું છે, જેને ઓલવવામાં અત્યારે ફાયરના જવાનો પણ જહેમત ઉઠાવી રહ્યા છે. ગત રાત્રે આગ મહા મહેનતે બુઝાવવામાં આવી હતી. ગત રાત્રે લાગેલી આગ 11-12 કલાકના સમય બાદ ઓલવાઈ હતી. ત્યારબાદ કુલિંગનું કામ પણ ચાલી રહ્યું હતું. જોકે ફરી એકવાર આ આગ ભભૂકી ઉઠી છે અને ફરી એકવાર આ આગે વિશાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આગ લાગતા પાદરા જંબુસર હાઈવે પણ બંધ કરવાની ફરજ પડી છે અને આસપાસના વિસ્તારો પણ ખાલી કરી દેવામાં આવ્યા છે, જેના કારણે તે વિસ્તારોમાં આગ ન પ્રસરે અને નુકસાન ન થાય. હાલ તો મોટી આર્થિક નુકસાનના સમાચાર મળી રહ્યા છે. અત્યાર સુધી કોઈ જાનમાલનું નુકસાન નથી એ સમાચાર નથી. જો કે આ આગ પાછળનું કારણ શું છે તે જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક તારણ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મિતેશ માલી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મિતેશ, એકવાર આગ બુઝાઈ ગઈ હતી, ફરી એકવાર આગ લાગી છે, શું કારણ? જે ચોક્કસથી હું જણાવવા માંગીશ કે જે બપોરના જે 11 કલાકની જહેમત બાદ જે આગ લાગવા પામી હતી, પરંતુ ફરીવાર જે આલ્કોહોલની ટેન્ક છે જે એની અંદર જે અચાનક આગ લાગવા પામી છે, જેના કારણે 100 જેટલા લોકોને તેમજ 2 કિલોમીટર સુધી જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે અને જણાવવામાં આવ્યું છે કે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે, જેથી 20 જેટલી ફાયર ફાઈટરો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પરંતુ હાલ સુધી એ જાણવા નથી મળ્યું આગ લાગવાનું કારણ શું છે અને કેમ આગ લાગી છે. જે વડોદરાનો જે મેઇન હાઈવે કહી શકાય, જે પાદરા જંબુસર હાઈવે છે, જે હાઈવેને પણ હાલ સુધીમાં બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ હાલ સુધી જે પોલીસ છે તેમજ જે અધિકારીઓ પણ ઘટના સ્થળે હાલ તો દોડી આવ્યા છે. બિલકુલ મિતેશ, માહિતી માટે આપનો આભાર.